દેશના વહીવટી માળખામાં પંચાયતી માળખું ખૂબ અગત્યનું કામ કરે છે. આપણા રાજ્યની અંદર 18,000 કરતાં વધુ ગામો અને દેશમાં 7 લાખ કરતાં વધુ ગામો અને ગ્રામ પંચાયતો આજે અમલમાં છે. આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ આજે જે રીતે પૂર્વ નિર્ધારિત અગાઉથી લખેલી સ્ક્રિપ્ટ પ્રમાણે જે રીતે સરપંચોના અભિપ્રાય વંચાવ્યા અને જે રીતે પોતે દર અઠવાડિયે એકવાર કોઈપણ બહાના હેઠળ ટીવી પર આવવું એ પોતાનો શોખ પૂરો કરવા માટે જ આજે પંચાયતી રાજના દિવસે આવ્યા હોય તેવું લાગે છે. દરેક મુદ્દાનો વિરોધ કરવો એ કોઈ ફિતરત નથી, પણ જો પ્રધાનમંત્રી પંચાયતી માળખાની વાત કરતા હોય તો ત્રિસ્તરીય આ પંચાયતી માળખાની અંદર એક પણ સત્તા પંચાયત પાસે નથી. ભૂતકાળમાં જવાહરલાલ નહેરુએ 1959થી શરૂ કરેલું આ પંચાયતી માળખું 1986ની અંદર પંચાયત ધારા તરીકે એ ધારો પછી ચીમનભાઈની સરકારે 1993માં જ્યારે અહીંયા મંજૂર કર્યો ત્યારે તમામ સત્તાઓ આ દેશની અંદર ચૂંટાયેલા પ્રતિનિધિને સહી કરવાની કોઈ પણ જગ્યાએ સત્તા નહોતી. માત્ર રાજીવ ગાંધીનું સ્વપ્ન હતું કે ગામનો વડો કે સરપંચ એ છેક સરપંચ સુધી એટલે ગામના લોકોનો વહીવટ ગામમાં થાય અને ગામનું સચિવાલય એ જ પંચાયત, એવા સ્વપ્નથી સત્તાઓ એ ગામ પંચાયતના સરપંચને આપી હતી પંચાયત ધારામાં. સરપંચ સહી ક્યારેય કરી શકતો નહોતો એ સ્થિતિ ફરીથી આજે ઊભી થઈ છે. નરેન્દ્રભાઈ આજે સુફિયાની વાતો કરે છે, પણ એક વાત એમને સ્પષ્ટ રીતે સમજી જોઈએ કે તમે કયા ધારાની વાત કરો છો. તલાટીની સાઇન વગર એક પણ રૂપિયો સરપંચ વાપરી શકે છે? તો ના, તલાટીની સાઇન વગર એક પણ કામ સરપંચ મંજૂર કરી શકે છે? તો ના. તાલુકા પંચાયતની અંદર ટીડીઓની સાઇન કર્યા વગર, સહી લીધા વગર એક પણ કામ તાલુકા પંચાયતનો ચૂંટાયેલો અધિકારી ચૂંટાયેલો પ્રમુખ કરી શકતો નથી. જિલ્લા પંચાયતની વાત કરું તો જિલ્લા પંચાયતમાં તમામ સત્તાઓ જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટીના પોતાના માણસો સત્તા પર હોતા નથી અને કોંગ્રેસ સત્તા પર હોય છે ત્યારે તમામ સત્તાઓ રાજ્ય સરકાર ખેંચી લે છે. તમામની વાત કરું, તમે બાંધકામ સમિતિની સત્તા તો સરકારે ખેંચી લીધી છે, મંડળીઓ રજીસ્ટર કરવાની સત્તા તો સરકાર પાસે, કલમ 66-67 એને કરવાની સત્તા તો સરકાર પાસે, તો તમે નાણાં પંચના કામો ફાળવવાના, પ્રજાના પ્રશ્નોના કામો ફાળવવાના, એ કામોને ફાળવવાની સત્તા પણ ડીડીઓ પાસે છે. કઈ સત્તા ચૂંટાયેલા પ્રતિનિધિ પાસે? આજે સુફિયાની વાતો કરો છો નરેન્દ્રભાઈ, લોકોની આંખમાં ધૂળ નાખવાનું બંધ કરો, ઉલ્લુ બનાવવાનું બંધ કરો મહેરબાની કરીને.